ફ્રેન્ડ્સ, હું નીલમ મિસ્ત્રી અને મારી ચેનલ માય કિચન સિક્રેટ્સમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવતા શીખીશું ફણગાવેલા કઠોળનું શાક. અહીંયા મેં મિક્સ કઠોળ લઈ લીધા છે. 1 કપ મગ, 1 કપ મઠ, 1 કપ વાલ, 1 કપ રાજમા અને 1 કપ ચણા લઈ લીધા છે. ત્યારબાદ આપણે તેને બરાબર મિક્સ કરી લઈશું અને 3 થી 4 વાર પાણીથી વોશ કરી લઈશું અને તેને ઢાંકીને આપણે પલળવા માટે 8 કલાક માટે મૂકી દઈશું અને પછી તેને ચારણામાં કાઢી દઈશું અને 2 દિવસ માટે ઢાંકીને બહાર રાખીશું તો આપણા ફણગાવેલા કઠોળ રેડી થઈ જશે. હવે મેં અહીંયા એક કુકર લીધું છે. તેમાં 2 થી 3 ચમચી જેટલું તેલ લીધું છે. હવે તેલ ગરમ થઈ જાય એટલે તેમાં આપણે આદુ, મરચાં અને લસણને ચોપ કરીને નાખીશું. અહીંયા મેં ચીલી કટરમાં ક્રશ કર્યા છે. 5 લીલા મરચાં લીધા છે, 3 થી 4 કળી લસણની લીધી છે અને એક નાનો ટુકડો આદુનો લીધો છે અને તેને ચીલી કટરમાં ક્રશ કરી લીધું છે. પછી તેને 1 મિનિટ માટે સાંતળી લઈશું. એ સંતળાય એટલે તેમાં આપણે એક નાની ચમચી જેટલી હળદર નાખી દઈશું. ત્યારબાદ આપણે તેમાં આપણું ફણગાવેલું કઠોળ વોશ કરીને તેમાં નાખી દઈશું. હવે તેને બરાબર રીતે મિક્સ કરી લઈશું. ફણગાવેલા કઠોળના ન્યુટ્રિશન્સ વેલ્યુ ખૂબ જ છે અને પચવામાં હલકું છે અને સ્વાદમાં પણ ખૂબ જ સરસ લાગે છે. તો જરૂરથી બનાવજો તમે. તેને તેલમાં આપણે 1 થી 2 મિનિટ સાંતળવા દઈશું. તેનાથી આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે 1 કે 2 મિનિટ સંતળાઈ ગયા પછી તેમાં 1 ચમચી જેટલું ધાણા પાવડર નાખી દઈશું. ત્યારબાદ તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. અને અડધી નાની ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું નાખ્યું છે. અહીંયા આપણે પહેલાં લીલું મરચાંનો યુઝ કર્યો છે એટલે અહીંયા લાલ મરચું નાખતા ધ્યાન રાખવાનું. અહીંયા મેં કાશ્મીરી લાલ મરચું લીધું છે જે ખાલી કલર જ આપશે અને મેં તેનો અડધી ચમચી જેટલો જ યુઝ કર્યો છે. ત્યારબાદ હવે આપણે તેમાં પાણી રેડી દઈશું. કઠોળ ડૂબે તેટલું પાણી રેડવાનું છે. જો તમને ડ્રાય ગમતું હોય તો તમે એમાં થોડું પાણી ઓછું રેડી શકો છો. અને આ મિક્સ વરડું ફણગાવેલા કઠોળનું શાક ચોખાના પૂડા સાથે ખૂબ જ સરસ લાગે છે. તેની રેસીપી ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેં મૂકી છે, જરૂરથી ટ્રાય કરજો. ફણગાવેલા કઠોળને ચડતા વાર લાગતી નથી, તેથી એક જ વિસલમાં તે ચડી જશે. હવે ચડે ત્યાં સુધી આપણે તેની સાથે ખાવા માટે કાંદાનું સલાડ રેડી કરી દઈએ. અહીંયા મેં એક કાંદો લીધો છે. તેને રફલી લાંબો મેં ચોપ કરી લીધો છે. તેમાં હું લીંબુનો રસ નાખીશ. અહીંયા મેં અડધા લીંબુનો રસ લીધો છે. ત્યારબાદ આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને અડધી નાની ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું નાખીશું. તેનાથી કલર ખૂબ જ સરસ લાગે છે. હવે આપણે તેને બધું બરાબર રીતે મિક્સ કરી લઈશું. આપણું સલાડ બનીને રેડી છે અને તેને છેલ્લે લાસ્ટમાં ધાણા નાખીને આપણે સર્વ કરીશું. હવે અહીંયા કુકરની વિસલ વાગી ગઈ છે અને આપણું વરડું પણ રેડી થઈ ગયું છે. આપણે જોઈ લઈએ. તમે જોઈ શકો છો કેટલું સરસ ચડીને રેડી થઈ ગયું છે.
આ રેસીપી ખૂબ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સમાં ખૂબ જ ઝડપથી બની જાય છે, સાથે સાથે ટેસ્ટમાં તો ખૂબ જ સરસ છે અને હેલ્ધી પણ છે. તમે અત્યાર સુધી અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.